હેલો એવરીવન, વેલકમ બેક ટુ ટ્રાય એન્ડ ટેસ્ટ કિચન. આજે હું તમારી સાથે શેર કરીશ કેળાની એકદમ નવી રીતે વેફર બનાવવાની રેસીપી. તો રેસીપીને અંત સુધી જરૂરથી જોજો. જો તમને રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને સાથે બાજુમાં આપેલું બેલ આઇકન પણ જરૂર પ્રેસ કરજો. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. કેળાની વેફર બનાવવા માટે પહેલાં આપણે એક મિશ્રણ બનાવીશું. તો તેના માટે એક વાડકી લઈ એમાં આપણે 4 થી 5 ચમચી જેટલું પાણી ઉમેરીશું. સાથે આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. તો અહીંયા હું નાની અડધી ચમચી જેટલું મીઠું ઉમેર્યું છું. સાથે આપણે 1/4 ટીસ્પૂન જેટલી હળદર ઉમેરી એકદમ સારી રીતે મિક્સ કરીશું. તો આપણું એકદમ પરફેક્ટ મિશ્રણ બનીને તૈયાર થઈ ગયું છે. એને સાઈડમાં રાખીશું. હવે આપણે કેળાને કટ કરીશું. તો આજે હું 4 કેળાની વેફર બનાવીશ, પણ પહેલાં આપણે 2 જ કટ કરશું, કારણ કે એકી સાથે બધા કેળા કટ કરશું તો કેળા કાળા થઈ જશે. તો પહેલાં આપણે ચાકુ અથવા તો છોલણિયા વડે કેળાની આ રીતે છાલને કાઢી લેવાની છે. તો 2 કેળાની છાલને આપણે રિમૂવ કરી દઈશું. તો અહીંયા મેં 2 કેળાની છાલ કાઢી લીધી છે. હવે આપણે એને સ્લાઇસમાં કટ કરશું. તો આપણે સ્લાઇસ થોડી જાડી કટ કરવાની છે. તમે વિડીયોમાં જોઈ શકો છો આટલી જાડી આપણે આની વિડ્થ રાખવાની છે. હવે અહીંયા મેં 2 કેળાને આ રીતે કટ કરી લીધા છે. હવે આપણે એને ફ્રાય કરીશું. તો તેલ સારું એવું ગરમ હોવું જોઈએ અને ગેસની ફ્લેમ મીડિયમ રાખી 1 બાય 1 સ્લાઇસને આપણે આ રીતે એડ કરી તેલમાં ફ્રાય કરી લઈશું. તમને આજની આ રેસીપી કેવી લાગે છે એ મને કમેન્ટ કરી જરૂર જણાવજો. અને જો તમને રેસીપી ગમતી હોય તો વિડીયોને એક લાઇક જરૂર કરજો. હજુ આપણી આ અડધી જ પ્રોસેસ છે, તો આખી પ્રોસેસને તમે જરૂર જોજો. તો લગભગ 3-1 મિનિટ થઈ ગઈ છે અને આપણા કેળાની ચિપ્સ છે એકદમ સરસ ફ્રાય થઈ ગઈ છે. હવે આપણે એને એક્સ્ટ્રા ઓઇલ કાઢી ટીશ્યુ પેપરવાળી પ્લેટમાં કાઢી લઈશું. એવી જ રીતે અહીંયા મેં બીજી બેચ પણ ફ્રાય કરીને તૈયાર કરી લીધી છે. એને પણ આપણે ટીશ્યુ પેપરવાળી પ્લેટમાં કાઢી લઈશું. હવે આપણે આ જે સ્લાઇસ છે બધી સ્લાઇસને આ રીતે અલગ અલગ રાખી દેવાની છે અને એને ઠંડી થવા માટે રાખી દઈશું. તો બહુ વધારે પડતી નહીં, પણ તમે હાથથી પકડી શકો એટલી ઠંડી થઈ જવી જોઈએ. ત્યારબાદ હવે આપણે એક કેળાની સ્લાઇસને લઈ આ રીતે ફ્લેટ સરફેસવાળું કોઈ પણ ગ્લાસ અથવા તો વાડકી લેવાની છે અને ચિપ્સને આપણે આ રીતે પ્રેસ કરીશું. તો તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ આપણી ચિપ્સ બનીને તૈયાર છે. તો આવી જ રીતે આપણે બીજી બધી જ ચિપ્સને બનાવીને તૈયાર કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે અહીંયા મેં બધી જ ચિપ્સને આ રીતે ફ્લેટ કરીને તૈયાર કરી લીધી છે. હવે આપણે એને સેકન્ડ ટાઈમ ફ્રાય કરીશું. તો તેના માટે ફરીથી તેલને એકદમ સારી રીતે ગરમ કરીશું અને ગરમ તેલમાં આપણે 1 બાય 1 ચિપ્સને આ રીતે એડ કરતા જઈ ફ્રાય કરીશું. હવે આપણે ચિપ્સ બધી એડ થઈ જાય ત્યારબાદ આપણે સાઈડને ચેન્જ કરતાં આ રીતે ફ્રાય કરવાની છે. અને વધુ 1 થી 2 મિનિટ બાદ હવે આપણે જે તૈયાર કરેલું મિશ્રણ હતું હળદર અને મીઠાવાળું પાણી એ આપણે ચિપ્સમાં એડ કરીશું. અને ધ્યાન રાખીને એડ કરવું, પાણી છે એટલે ઉપર છાંટા ન ઉડે અને દાજી ન જવાય એનું ખાસ ધ્યાન રાખવું. હવે આપણે આ રીતે પાણીને ચિપ્સ સાથે મિક્સ કરી દેવાનું છે. પાણી આપણે એકી સાથે એડ નથી કરવાનું, એક ચમચી આપણે એડ કરતા જઈ આ રીતે મિક્સ કરતા જવાનું છે. અને હળદર મીઠાવાળું પાણી એડ કર્યા બાદ ચિપ્સને આપણે વધુ 1 થી 2 મિનિટ સુધી ફ્રાય કરી લેવાની છે. તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ કલર આવી ગયો છે અને ચિપ્સ આપણી એકદમ સરસ ક્રિસ્પી ફ્રાય થઈને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે આ રીતે એક્સ્ટ્રા ઓઇલ રિમૂવ કરી ચિપ્સને આપણે પ્લેટમાં કાઢી લઈશું અને આવી જ રીતે આપણે બીજી બધી ચિપ્સને પણ ફ્રાય કરીને તૈયાર કરી લઈશું. નવરાત્રિ કે પછી કોઈ પણ વ્રત ઉપવાસમાં ખાઈ શકાય એવી આપણી આ નવી રીતથી બનેલી કેળાની ચિપ્સ બનીને તૈયાર છે. એને આપણે પ્લેટમાં કાઢી લઈશું. હું તમને અવાજ પણ સંભળાવી દઉં. બની છે ને એકદમ ક્રિસ્પી આપણી કેળાની વેફર. હવે આપણે એના ઉપર થોડું બ્લેક પેપર પાવડર અને કાશ્મીરી લાલ મરચું સ્પ્રિંકલ કરીશું. તમારે બીજા કોઈ એક્સ્ટ્રા મસાલા સ્પ્રિંકલ કરવા હોય તો પણ કરી શકો. તો તમે પણ એકવાર આ રીતે જરૂર બનાવજો અને કેવી બને છે એ તમારા ફીડબેક મને કમેન્ટ કરી જરૂર જણાવજો. જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. થેન્ક યુ ફોર વોચિંગ.